શ્રી કરતારપુર સાહિબમાં 74 વર્ષ મળેલા બંને ભાઈ એકબીજાને ભેટીને રડી પડ્યા. એક પાકિસ્તાનમાં અને બીજા ભારતમાં રહેતા હતા. 74 વર્ષથી બંને ભાઈઓ એકબીજાને જોયા ન હતા, ક્યારે સાથે બેઠા નથી, વાત કરી નથી. અને 74 વર્ષ બાદ અચાનક બંને ભાઈને મળવાનો અવસર મળ્યો અને સામસામે ભેટો થયો ત્યારે ચોક્કસપણે એ ક્ષણે ભાવ કરનારી જ હોય. ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનેલા લોકોની આંખો પણ આંસુથી છલકાઈ જાય. આવું જ કંઈક થયું પાકિસ્તાન સ્થિત ઐતિહાસિક શ્રી કરતારપુર સાહિબમાં, જ્યાં 74 વર્ષ પછી બે ભાઈ એકબીજાને મળ્યા અને મુલાકાત એવી હતી કે બંને એકબીજાને ગળે લગાવીને રડી પડ્યા. આ મુલાકાત એવી હતી કે પથ્થર હૃદયવાળા માણસનું હૃદય પણ ઓગળી જાય. 1947માં ભારત પાકિસ્તાનના ભાગલા વખતે છૂટા પડી ગયેલા આ બંને ભાઈના હૃદય પર ઘા વાગ્યા હતા. આ ઘા પર 74 વર્ષ બાદ મલમ લગાવ્યો છે. દિલનો દર્દ કોઈને કહી ન શક્યા, પણ જ્યારે મળ્યા ત્યારે ખૂબ રડ્યા. આ વાત છે પાકિસ્તાનના ફૈસલાબાદમાં રહેતા મોહમ્મદ સાદિક અને ભારતમાંથી શ્રી કરતારપુર સાહિબ પહોંચેલા મોહમ્મદ હબીબ આકા ઉર્ફે શૈલાની. એક જ માતાએ બંનેને જન્મ આપ્યો હતો, પરંતુ 1947ના ભારત પાકના ભાગલામાં તેઓએ એકબીજાથી અલગ થઈ ગયા હતા. બંને ભાઈ સોશિયલ મીડિયા પર એકબીજા સાથે જોડાયા અને કરતારપુર સહિત પહોંચ્યા પછી એકબીજાને મળ્યા હતા. જ્યારે સાદિકભાઈને ગળે મળીને રડ્યો ત્યારે હબીબે કહ્યું કે શાંત થઈ જા, ભગવાનનો આભાર, મળી તો ગયા. બંને ભાઈઓ એકબીજાને આંખોમાંથી આંસુ લૂછી રહ્યા હતા. મોહમ્મદ હબીબે તેના પાકિસ્તાની ભાઈ સાદિકને કહ્યું કે તેને આજ સુધી લગ્ન કર્યા નથી અને આખી જિંદગી માતાની સેવામાં જ જીવન સમર્પિત કરી દીધું છે. જ્યારે સાદિક તેમના સમગ્ર પરિવાર સાથે શ્રી કરતારપુર સાહેબ પહોંચ્યા હતા. વિદ્યાનો સાથે હું હસનેન સિંહ, ક્યુએન ટીવી ન્યૂઝ સુરત.